welcome to our channel Startup Civil. Myself Rishi Koya and I have came with the second part of our subject English. So let us start our topic from today's educational quote. Start where you are, use what you have, do what you want. So today our topic is what we must learn from the West, part 2. The author of this chapter is Narayan Murthy. So Narayan Murthy writes, the role of Western value in contemporary Indian society is a subject on which I have pondered for the years. Contemporary meaning થાય છે કે setting characterized by technological innovation and increasing human interconnection. I have pondered for the years and I come from the company that is built on strong values. નારાયણ મૂર્તિ કહે છે કે હું એક એવી કંપનીમાંથી આવું છું જેમાં strong values છે. Moreover, various stakeholders of our company, stakeholders એટલે કે a person or a group that has investment or interest in something. નારાયણ મૂર્તિ કહે છે કે ઘણા બધા સ્ટેક હોલ્ડર્સ છે અમારા કંપનીના, એમ્પ્લોઈઝ છે, ઇન્વેસ્ટર્સ છે, કસ્ટમર્સ, વેન્ડર પાર્ટનર કમ એક્રોસ ધ ગ્લોબ. એ જુદા જુદા દેશથી વિદેશથી આવે છે. And in dealing with them over the years, I have come to appreciate several aspects of the West's value system. તો નારાયણ મૂર્તિ કહે છે કે મેં એમના હારે ઘણી બધી ડીલ્સ કરી છે, ઘણા બધા પ્રોજેક્ટ્સ કર્યા છે. તો નારાયણ મૂર્તિ અહીંયા આવ્યા છે વેસ્ટના આપણા વેલ્યુ સિસ્ટમના આસ્પેક્ટને એપ્રિશિએટ કરવા. An organization is a representative of the society, and some of the lessons that I have learned from the West regarding values are, I think, applicable to us as a nation. Here are some of them. તો એક ઓર્ગેનાઇઝેશન છે એ એક સોસાયટીને આખું રિપ્રેઝેન્ટ કરે છે. નારાયણ મૂર્તિ કહે છે કે મેં જે વેસ્ટમાંથી લેસન્સ લર્ન કર્યા છે વેલ્યુઝના, તો મને લાગે છે કે એ આપણા નેશન માટે એપ્લિકેબલ છે. તો આપણે એક એક કરીને આપણે જોઈએ તો રિસ્પેક્ટ ઓફ પબ્લિક ગુડ. તો આપણા પબ્લિક ગુડ છે, આપણા પબ્લિક પ્લેસીસ, એની આપણે રિસ્પેક્ટ કરવી જોઈએ. તો પહેલું કહે છે કે ઇન્ડિયન કલ્ચર હેઝ અ ડીપ રૂટેડ ફેમિલી વેલ્યુઝ. પેરેન્ટ્સ મેક એનોર્મસ સેક્રિફાઈસ ફોર ધેર ચિલ્ડ્રન. આપણા ઇન્ડિયન કલ્ચરમાં આપણા ફેમિલીનું માન બહુ વધારે છે. પેરેન્ટ્સ પોતાના છોકરાઓ માટે ઘણું બધું સેક્રિફાઈસ કરે છે. એનોર્મસ એટલે કે હ્યુજ, બિગ. ફોર અને ચિલ્ડ્રન કન્સિડર ઇટ ધેર ડ્યુટી ટુ ટેક કેર ઓફ ધેર એજેડ પેરેન્ટ્સ એન્ડ મેરેજ ઇઝ હેલ્ડ ટુ બી સેક્રેડ યુનિયન વિથ હસબન્ડ એન્ડ વાઇફ બોન્ડેડ ફોર લાઈફ. અને ચિલ્ડ્રન પણ પોતાના બુઢા મા બાપનું ખ્યાલ રાખે છે. અને મેરેજ છે એ સેક્રેડ યુનિયન, સેક્રેડ એટલે કે આપણે હોલી, પાયસ. એ મેરેજ છે એ હોલી ગણાય છે આપણા કન્ટ્રીમાં. અને હસબન્ડ વાઇફનું બોન્ડ પણ. અનફોર્ચ્યુનેટલી અવર એટીટ્યુડ ટુવર્ડ્સ ધ કોમ્યુનિટી ઇઝ વેરી ડિફરન્ટ ફ્રોમ ધ એટીટ્યુડ ટુવર્ડ્સ ધ ફેમિલી. પણ આપણું એટીટ્યુડ, આપણા કોમ્યુનિટી માટે આપણું એટીટ્યુડ બહુ જ અલગ છે આપણા ફેમિલીના એટીટ્યુડ કરતાં. Although we keep our homes spotlessly clean, when we go out, we don't think twice before littering. આપણે આપણા ઘરમાં એક પણ દાગ ના પડવા દેતો હોય, આપણે ઘર ક્લીન રહેવા દેતા હોય, તો આપણે બહાર જઈને શું કામ ચેન્જ થઈ જાય છે? બહાર જઈને આપણે બે વાર પણ નથી વિચારતા બીજા ઉપર લિટરિંગ. લિટરિંગ એટલે કે આપણે ગંદકી ફેલાવી. One of the other hand, parks in West are generally free of litter and their streets are clean. અને જે વેસ્ટમાં પાર્ક છે, જે નારાયણ મૂર્તિ વેસ્ટને એપ્રિશિએટ કરવા આવ્યો છે, એમના જે પાર્ક છે એ સાઈડ કન્ટ્રીના, તો એ વિધાઉટ લીટર એમના સ્ટ્રીટ્સ પણ ક્લીન હોય છે. વી આર ઓલ્સો એપેથેટિક અબાઉટ કોમ્યુનિટી મેટર્સ. વી સી સિરિયસ પ્રોબ્લેમ્સ અરાઉન્ડ અસ બટ બિહેવ એઝ ઇફ સમવન એલ્સ રિસ્પોન્સિબિલિટી. એપેથેટિકનો મિનિંગ થાય છે કે નોટ ઇન્ટરેસ્ટ ઓર કન્સર્ન. આપણે કન્સર્ન નથી લેતા કોમ્યુનિટી મેટર્સમાં, આપણે એને છોડી દઈએ છીએ, ઇગ્નોર કરી દઈએ છીએ, એમ સમજી છીએ કે આપણી રિસ્પોન્સિબિલિટી થોડી છે. For instance એટલે કે example, all of us are aware about the problems of drought in India. Drought એટલે કે દુકાળ, scarcity of water. More than 30 years ago, irrigation expert Dr. K.L. Rao suggested solving this problem by creating a water grid interlinking the Ganga and Kaveri and several other Indian rivers. તો ડ્રોટની પ્રોબ્લેમ માટે આપણે ડૉક્ટર કે.એલ રાવે સજેસ્ટ કર્યું હતું કે આપણે ગંગા કાવેરીને ઇન્ટરલિંક એટલે કે ભેગું કરવું. અનફોર્ચ્યુનેટલી નથિંગ વોઝ ડન એબાઉટ ધીસ. અને પર અનફોર્ચ્યુનેટલી કાંઈ પણ આના બાબતે નહોતું થયું. ધ સ્ટોરી ઓફ પાવર સ્ટોરેજ ઇન બેંગ્લોર ઇઝ અનધર એક્ઝામ્પલ. In 1983, it was decided to build a thermal power plant to meet Bangalore's power requirements. તો બેંગ્લોરમાં જે પાવર કટનો પ્રોબ્લેમ છે એના એ પણ એક એક્ઝામ્પલ આપણે લઈ શકીએ કે 1983માં ડિસાઇડ પણ થયું હતું કે આપણે થર્મલ પાવર પ્લાન્ટ બેંગ્લોરમાં બનાવવાનો છે. Unfortunately, we still have not started. 5 years ago, because of the constant foreign travel required, in the software industry, I have suggested 240 pages passport. Unfortunately, આપણે કાંઈ પણ નથી કર્યું આના બારામાં. અને 5 years ago, 5 વર્ષ
પહેલાં જ્યારે નારાયણ મૂર્તિને ઘણી બધી ફોરેન ટ્રીપ્સ કરવાની હતી ત્યારે એમને સોફ્ટવેર ઇન્ડસ્ટ્રીને કોન્ટેક્ટ કર્યો હતો અને એમને 240 પેજનો પાસપોર્ટ બનાવવાનો કીધો હતો. This would eliminate frequent visit to passport office. However, I am yet to hear from the Ministry of External Affairs on this. તો 5 વર્ષ પહેલાં દીધેલી આ રિક્વેસ્ટ હજી સુધી એમને ફૂલફિલ નથી થઈ. એમને મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેરથી હજી સુધી કાંઈ જવાબ આવ્યો નથી. Could the reason for all this be that we are ruled by foreigners over 1,000 years and thus come to believe that solving problems was the responsibility of foreign, not ours? નારાયણમૂર્તિ કહે છે કે આનું કારણ એક જ હોઈ શકે છે કે આપણે ફોરેનર્સથી હજારો વર્ષ સુધી ફોરેનર આપણે પર રૂલ કરી ગયા છે, તો આપણે એ પબ્લિક પ્રોબ્લેમ સોલ્વ કરતા આપણે ભૂલી જ ગયા છીએ. શું આપણે એ લોકોની જ રિસ્પોન્સિબિલિટી છે પબ્લિક ઇસ્યુ સોલ્વ કરવા, આપણી નહીં? ઇવન અવર ડિસિઝન મેકર્સ લુક ટુ સમબડી એલ્સ ટુ ટેક ડિસિઝન. ઇવન આપણા ઇન્ડિયામાં જે ડિસિઝન ટેકર્સ છે તો એ પણ બીજા ઉપર નિર્ભર રહે છે ડિસિઝન લેવા માટે. In the West, individuals understand that they have to be responsible to their community, they care for their community. અને વેસ્ટમાં અલગ છે. વેસ્ટમાં એક ઇન્ડિવિજ્યુઅલ એટલે કે એક માણસ પોતાની રિસ્પોન્સિબિલિટી સમજે છે એના કોમ્યુનિટી પ્રત્યે અને તે એના કોમ્યુનિટી પર કેર પણ કરે છે. તે કેર ફોર ધ સોસાયટી એન્ડ મેક સેક્રિફાઈસ ફોર ઇટ. તે સોલ્વ સોશિયલિકલ પ્રોબ્લેમ્સ પ્રોટેક્ટિવલી. સોશિયેટલ મીન્સ રિલેટેડ ટુ લાર્જ સોશિયલ ગ્રુપ. એ લોકો સોશિયલ ગ્રુપના મોટા પ્રોબ્લેમ્સ પણ પોતે એક સોલ્વ કરે છે. This is where we need to learn from the West. Successful societies are those that harmoniously combine loyalty to family to community. આપણે વેસ્ટમાંથી આ જ શીખવાનું છે કે સક્સેસફુલ સોસાયટી ધોઝ આર હાર્મોનિયસલી કમ્બાઇન લોયલ્ટી ટુ ફેમિલી એન્ડ કોમ્યુનિટી, જે ફેમિલી અને કોમ્યુનિટી બેને ભેગી રાખે છે. એકનોલેજમેન્ટ એન્ડ એકોમ્પ્લિશમેન્ટ ઓફ અધર્સ. પહેલું હતું આપણું રિસ્પેક્ટ ફોર પબ્લિક ગુડ. સેકન્ડ છે એકનોલેજિંગ ધ એકોમ્પ્લિશમેન્ટ્સ ઓફ અધર્સ, કે બીજાને પ્રોત્સાહન આપો પોતાના એકનોલેજ માટે. ઇન માય એક્સટેન્સિવ ટ્રાવેલ્સ I have not come across another society as contemptuous as we are the countries that have done better. તો નારાયણ મૂર્તિ કહે છે કે મારી ઘણી બધી ટ્રાવેલ્સમાં હું ક્યાંય અક્રોસ નથી એવો કન્ટેમ્પ્ટિયસ એનો મિનિંગ થાય છે એરોગન્ટ ઓર શોઈંગ કન્ટેમ્પ્ટ, as we are countries that have done better. This attitude incidentally is nothing new. Even L. Biruni, the noted 11th century logician and traveler, એલ બીરુની એક 11th સેન્ચુરીના લોજિશિયન હતા. લોજિશિયન એટલે કે જેને લોજિક ઉપર અ પર્સન હુ ઇઝ સ્કિલ્ડ ઇન લોજિક એન્ડ ટ્રાવેલર હુ સ્પેન્ટ અબાઉટ 20 years in India referred to this trait of Indians. ટ્રેટ એટલે કે ક્વોલિટી, એટ્રીબ્યુટ ઓર કેરેક્ટરિસ્ટિક્સ. જે લોજિશિયન હતા એલ બીરુની એ 20 વર્ષ ઇન્ડિયામાં રહ્યા હતા, તો એમને પણ આ ક્વોલિટીના બારામાં કીધું હતું. If we want to progress, we must listen to and learn from the people who have performed better than us. જો આપણે આપણી પ્રોગ્રેસ જોતી હોય તો આપણે સાંભળવું પણ પડે અને બીજા આગળથી શીખવું પણ પડે જેને આપણા કરતાં બેટર આવડતું હોય. ત્રીજું છે એકાઉન્ટેબિલિટી. અનધર એટ્રીબ્યુટ વી મસ્ટ લર્ન ફ્રોમ ધી વેસ્ટ ઇઝ એકાઉન્ટેબિલિટી. એકાઉન્ટેબિલિટીનો મિનિંગ થાય છે એન એટ્રીબ્યુટ ટુ ટેક રિસ્પોન્સિબિલિટી ફોર વોટ યુ ડુ. Another attribute to accountability, there you are held responsible for what you do irrespective of your position. ત્યાં તમે ફ્રી છો, ઇન્ડિપેન્ડન્ટ છો, તમારી પોઝિશન ગમે એ હોય, તમે ઉપરના સીઈઓ કાં તો ચા દેનારા પ્યુનો, તમારી પોઝિશનને ઇરિસ્પેક્ટિવ નથી થતી, તમારે રિસ્પેક્ટ દેવામાં આવે છે તમને. ઇન ઇન્ડિયા ધ મોર ઇમ્પોર્ટન્ટ યુ આર લેસ આન્સરેબલ યુ બીકમ. અને ઇન્ડિયામાં શું છે તો કે તમે જેટલી ઊંચી પોસ્ટ ઉપર હો તમારે ઓછા જ આન્સર આપવા પડે. ફોર ઇન્સ્ટન્સ એટલે કે આપણે એક એક્ઝામ્પલ લઈએ. અ સિનિયર પોલિટિશિયન વન્સ ડિક્લેર્ડ ધેટ હી ફોરગોટ ટુ ફાઇલ હિઝ ટેક્સ રિટર્ન ફોર 10 consecutive years and go away with it. એક એક્ઝામ્પલ છે કે સિનિયર પોલિટિશિયન છે તો એને એકવાર ડિક્લેર કર્યું હતું કે એને 10 વર્ષના ટેક્સ કોન્ઝિક્યુટિવ એટલે એક પછી એક એટલે કે ટોટલ 10 વર્ષના ટેક્સ એમને નહોતા ફાઇલ કર્યા અને એમને કાંઈ જવાબ દેવાનો નહોતો. And although there are over 100 laws-making public sector units belonging to central government, I have not seen action against the top manager for bad performance in any of these organization. અને આમાં જ નહીં, ગમે એમ પબ્લિક સેક્ટરમાં સેન્ટ્રલ ગવર્મેન્ટમાં કોઈ પણ મોટા ઓફિસરો ઉપર એક્શન નથી લેવાતી. Dignity of labor. Whereas this is an integral part of the West's value system, in India we reverse only supposedly intellectual work. For instance, example તરીકે, I have seen many engineers fresh from college who only want to do cutting edge એટલે કે લીડ કરવું ગમે છે એ લોકોને,
લીડિંગ વર્ક જ ગમે છે, એન્ડ નોટ ટુ વર્ક દેટ ઇઝ ફોર રિલેવન્સ ટુ બિઝનેસ એન્ડ ધ નેશન. એ લોકોને બીજું કાંઈ કામ નથી કરવું, એ લોકોને ખાલી લીડ જ કરવું છે કે હું જ એક લીડર છું. For anything to be run successfully, everyone from the CEO to the person who serves tea must discharge his or her duties in responsible manner. મોટામાં મોટા કંપનીના સીઈઓ થી લઈને ચા દેનારા સુધી એ લોકોએ પોતાની ડ્યુટીને રિસ્પોન્સિબલ હોય છે. We therefore need a mindset that everyone who puts in honest work, no matter what work it is. તો આપણે એક માઇન્ડસેટ જોઈએ છીએ કે જે પોતાના ગમે એ વર્કમાં હોનેસ્ટી જ નાખે. માઇન્ડસેટ એટલે કે એટીટ્યૂડ, આપણા મગજને એવો એટીટ્યૂડ નાખવાનો છે કે આપણે ગમે હોય આપણે ઓનેસ્ટ જ રહેવાનું. પ્રોફેશનલિઝમ. In the West, people do not let personal relation interference with their professional dealings. વેસ્ટમાં પીપલ પોતાના પ્રોફેશનલને પોતાની ફેમિલી સાથે ઇન્ટરફિયર નથી કરતા. તે ડુ નોટ હેઝિટેટ ટુ ચેટિસાઇઝ અ કલીગ ફોર ઇનકોમ્પિટિયન્સ. એ પોતાના કલીગને એટલે કે જે સાથે વર્ક કરતા હોય એને ઇનકોમ્પિટિયન્સ એટલે કે લેક ઓફ એબિલિટી, એનામાં કાંઈક પણ ખરાબી હોય તો એ પોતાને કહી દે છે, ભલે ઇવન ઇફ હી ઇઝ અ ફ્રેન્ડ, એ ભલે ફ્રેન્ડ હોય. ઇન ઇન્ડિયા વી ટેન્ડ ટુ વ્યૂ even work interaction for personal perspective. We are also the most thin-skinned society in the world. We insult where none is meant. આપણે થિન સ્કિન સોસાયટી એટલે કે આપણે એમ કીધું છે કે આપણે ગમે એને ઇન્સલ્ટ કરી દઈએ છીએ. We extend this lack of professionalism to our sense of punctuality. We do not respect the other person's time. Indian standard time always runs late and deadlines are typically not met. આપણામાં લેક ઓફ પ્રોફેશનલિઝમ્સ છે, આપણામાં પંચ્યુઅલિટી નથી, આપણે ટાઈમ ઉપર વર્ક કરી ન દેતા, આપણે ડેડલાઇન આપી હોય તો એનાથી આપણે લેટ જ કામ કરીએ છીએ. Intellectual independence. From the time their children are very young, Western parents teach to think for themselves. જ્યારે વેસ્ટમાં પોતાના પેરેન્ટ્સ પોતાના છોકરાઓને પહેલાથી જ થિંક કરવાનું કહી દે છે. So these children grow up to be strong, confident adults. But in India, we suffer from feudal thinking. આપણે ઇન્ડિયામાં છે તો બધા ડિસિઝન પેરેન્ટ્સ જ લે છે, પોતાના છોકરાઓને ક્યાંય પણ આગળ કરતા નથી. તો આપણે ફ્યુડલ થિંકિંગ આપણામાં એ ખૂટે છે. I have seen bright people who prefer to be told what to do by their bosses. We need to overcome this attitude if we are succeed globally. એમ કહે છે કે બ્રાઇટ પીપલ હોય છે તો એના બોસને કાંઈ નથી કહી શકતા. તો આપણે આને ઓવરકમ કરવું જોઈએ. ઓવરકમ એટલે કે ટુ વિન ઓવર, આપણે એના ઉપર વિજય પામવું છે કે ધીસ એટીટ્યુડ ઇફ વી આર સક્સીડ ગ્લોબલી. જો આપણે બોસને જ કાંઈ નહીં શકીએ, આપણો સારો પર્સન છે કે બ્રાઇટ પીપલ છે તો એના બોસને કાંઈ નથી કહી શકતા. હોનરિંગ કોન્ટ્રાક્ટ્સ. The Western value system teaches respect for contractual obligations. In India, we consider it crucial to fulfill personal vows as the family or friends. અને વેસ્ટર્ન વેલ્યુઝમાં કોન્ટ્રાક્ચ્યુઅલ એટલે કે ઓફ અ કોન્ટ્રાક્ટ, ઓબ્લિગેશન એટલે કે એન એક્ટ ઓફ ઓબ્લિગ વન સેલ્ફ હોય છે. અને ઇન ઇન્ડિયા વી કન્સિડર ઇટ ક્રુશિયલ ટુ ફુલફિલ પર્સનલ વાઉસ એટલે કે પ્લેજ. ઇન્ડિયામાં આપણે પ્લેજ લીધા, એક ફેમિલી અને ફ્રેન્ડ્સ હોય એને કંઈ પણ નહીં કહેવાનું. However, we do not extend this public domain. For instance એટલે કે એક્ઝામ્પલ, I had recommended several students for national scholarship for higher studies in America University. નારાયણ મૂર્તિ કહે છે કે મેં ઘણા બધા સ્ટુડન્ટ્સને નેશનલ સ્કોલરશિપમાં હાયર સ્ટડીઝ માટે અમેરિકા યુનિવર્સિટીના પણ રેકમેન્ડ કર્યા હતા. Most of them did not come back to India even though contradictorily they were obliged to spend 5 years after getting their degree. નારાયણ મૂર્તિ કહે છે કે એ પાછા નહોતા આવ્યા, એમની ડિગ્રી પતાવી દીધી હતી તો છતાં પણ એ પાછા ઇન્ડિયા નહોતા આવ્યા. જેમ કે એને કીધું હતું કે પોતાની ડિગ્રી પતાવીને 5 વર્ષ એને ઇન્ડિયા પાછું આવવું પડશે, પણ એ પાછા નહોતા આવ્યા. તો વી હેવ ટુ ચેન્જ ધીસ એટીટ્યુડ. We are all aware of our right as citizen, but we often fail to acknowledge the duty that accompanies every right. આપણે આપણી રાઇટ ખબર જ છે પણ આપણે દર વખતે ફેલ થાય છે આપણી રાઇટ્સ નિભાવવામાં. We should keep in mind that what former US President Dwight D. Eisenhower said, a people that values its privilege above its principles soon loses both. તો યુએસના એક પ્રેસિડેન્ટે કીધું હતું કે કે માણસો જ્યારે પોતાના પ્રિવિલેજને તેના પ્રિન્સિપલથી વધારે માન આપે છે તો જલ્દી જ એ બધું જ પોતાનું ગુમાવી દે છે. So let us work together as a society where we would do unto others as we would them do unto us.
કે બીજાને આપણે શીખવાડી તો આપણે પણ બીજાથી શીખવું જ પડે એન્ડ મેક અવર કન્ટ્રી ગ્રેટ. તો જ આપણી કન્ટ્રી સારું થશે. તો આપણે હાઇલાઇટ્સ ઓફ ધી પેસેજ જોઈએ કે આપણે પેસેજમાં શું જોયું. તો કે નારાયણ મૂર્તિ ઓબ્ઝર્વ્સ ઇન્ડિયન એન્ડ વેસ્ટર્ન સોસાયટી. નારાયણ મૂર્તિ ઇન્ડિયન અને વેસ્ટર્ન સોસાયટીને કમ્પેર કરે છે. એપ્રિશિએટ સેવરલ એસ્પેક્ટ્સ ઓફ ધી વેસ્ટ વેલ્યુ સિસ્ટમ. અને વેસ્ટની જે વેલ્યુ સિસ્ટમ છે એને એપ્રિશિએટ કરે છે. સજેસ્ટ દેટ ઇન્ડિયા મસ્ટ લર્ન ફ્રોમ ધી વેસ્ટ ફોલોઈંગ થિંગ્સ. ઇન્ડિયાને ફોલોઈંગ થિંગ્સ સજેસ્ટ કરે છે કે રિસ્પેક્ટ ફોર પબ્લિક ગુડ. પબ્લિક પ્લેસીસ માટે રિસ્પેક્ટ હોવી જોઈએ. એકનોલેજમેન્ટ એન્ડ એકોમ્પ્લિશમેન્ટ્સ ઓફ અધર્સ. accountability, dignity of labor, professionalism, and intellectual independence, honoring contracts. So thank you students for joining. Please ask your doubts in comment section. Hope you have clearly understood this chapter. And if you have any doubts, then do not hesitate to ask in comment section. And if you like our content, please do like, share, and subscribe. And share this video as much as you can to your friends. Thank you students. Have a nice day.